નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પ્રિયા ચેનલમાં આપનું સ્વાગત છે। આજે તારીખ 7 માર્ચ 2023 સવારના મહત્વના હવામાન સમાચાર। ચેનલમાં નવા આવો તો સબસ્ક્રાઇબ કરી લેજો। કચ્છમાં વરસાદને કારણે કેરીના પાકને નુકસાન થવાનો ભય, વીજળીને કારણે એકનું મૃત્યુ। શનિવારે હવામાન બદલાયા પછી ગુજરાત પણ ક્યાંક ક્યાંક વરસાદ પડી રહ્યો છે। રવિવારે પણ ઘણા સ્થળોએ વરસાદ પડ્યો હતો। આ દરમિયાન કચ્છ જિલ્લાના રાપર તાલુકાના જતાવાડા ગામના રહેવાસી એક યુવકનું વીજળીના કારણે મૃત્યુ નિપજ્યું હતું। હવામાન વિભાગે આગામી 4 દિવસ રાજ્યના કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરી છે। કમોસમી વરસાદને કારણે સૌરાષ્ટ્ર અને કચ્છમાં કેરીના પાકને નુકસાન થવાની આશંકા છે। અમરેલી અને જૂનાગઢ જિલ્લાના ખેડૂતોના કહેવા પ્રમાણે આ વખતે કેરીના ઝાડમાં સારા ફૂલોને કારણે ફળ પણ સારું છે, પરંતુ હવે કમોસમી વરસાદને કારણે પાકમાં નુકસાન થવાની સંભાવના છે। ભારે પવનને કારણે કેટલાક ફૂલો પણ પડી ગયા છે। કેરીના ફળમાં આવા હવામાનમાં જંતુની પણ સંભાવના છે। આ સિવાય ખેડૂતોએ કેટલાય અન્ય તૈયાર પાકમાં નુકસાનની ચિંતા કરી રહ્યા છે। રવિવારે સવારે 24 કલાકમાં ડાંગ જિલ્લાના વઘઈમાં 10 મિલી વરસાદની સાથે સૌથી વરસાદ નોંધાયો હતો, જ્યારે અમદાવાદના ધંધુકા, બનાસકાંઠા જિલ્લામાં અમીરગઢ, ડાંગના આહવા અને બનાસકાંઠાના દાંતા તાલુકામાં પણ હળવો વરસાદ પડ્યો હતો। જ્યારે અમદાવાદના ધંધુકા, બનાસકાંઠા જિલ્લામાં અમીરગઢ, ડાંગના આહવા અને બનાસકાંઠાના દાંતા તાલુકામાં પણ હળવો વરસાદ પડ્યો હતો। હવામાન વિભાગના જણાવ્યા અનુસાર સોમવારે 30થી 40 કિમીની ઝડપે પવન વચ્ચે સુરત, નવસારી, વલસાડ, ભાવનગર અને અમરેલી જિલ્લાના કેટલાક ભાગોમાં હળવા વરસાદની આગાહી છે। એ જ રીતે મંગળવારે બનાસકાંઠા, સાબરકાંઠા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, કચ્છમાં હળવા વરસાદની અપેક્ષા છે। ખેડૂત મિત્રો, ફરી વખત મળીશું નવી અપડેટ સાથે। ત્યાં સુધી જોતા રહો ખેડૂત પ્રિયા યુટ્યુબ ચેનલ।